હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું મકાઈનું વઘારિયું। તો એ માટે મેં અહીંયા અમેરિકન મકાઈ લીધી છે। તમે દેશી મકાઈ હોય તો એ પણ લઈ શકો। તો આપણે કાચી જ લીધી છે। જો તમે દેશી મકાઈ લો તો એને બાફી લેવાની, નાને ચડતા વાર નથી લાગતી, એટલે મેં કાચી જ લીધી છે। હવે એના આપણે દાણા અલગ કરીશું। તો આ રીતે આપણે શરીરની મદદથી એના દાણા અલગ કરી દઈશું। આસાનીથી આ રીતે શરીરની મદદથી દાણા નીકળી જાય છે। તો એક મકાઈના આ રીતે આપણે દાણા અલગ કરી લઈશું। તો તમે જોઈ શકો છો આ રીતે સરસ દાણા નીકળી ગયા છે। અને છૂટા કરવાની જરૂર નથી, એ આપણે વઘાર કરીશું એટલે છૂટા થઈ જ જશે। હવે આપણે એનો વઘાર કરીશું। તો વઘાર કરવા મેં અહીંયા એક કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું। આ રેસીપી તમે ડાયટમાં ખાઈ શકો એ રીતની તૈયાર થશે। તમે એકદમ ઓછા તેલમાં પણ બનાવી શકશો। તો હવે આપણે રાઈને તતળવા દઈશું। રાઈ તતળવા લાગી છે। હવે આમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું। જીરુંને પણ આપણે થોડું વાર તતળવા દઈશું। હવે 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું। 2 આખા લાલ મરચાં એડ કરીશું। હવે રાઈ જીરું તતળી ગયા છે। આપણે હવે અંદર સિંગ દાણા એડ કરીશું। એક નાની વાટકી જેટલા સિંગ દાણા છે। સાથે આપણે લીમડાના પાન એડ કરીશું। એક ડાળી લીમડાના પાન લીધા છે। અને આપણે 1 મિનિટ સિંગ દાણાને થોડા કડક થાય ત્યાં સુધી આપણે થવા દઈશું। હવે એમાં આપણે મરચાં એડ કરીશું। તો મેં 2 મરચાં લીધા છે। બહુ તીખા નથી એટલે મેં 2 મરચાં લીધા છે। તમે જે તીખાશ જોતી હોય એ પ્રમાણે તમારે મરચાં એડ કરી દેવાના। હવે એમાં આપણે એક કાંદો એડ કરીશું। આ રીતે કાંદાને મેં રફલી ચોપ કરી લીધો છે। આપણે બહુ ચડાવવાનો નથી કાંદાને, આપણે 30 સેકન્ડ જ ખાલી આ રીતે સાતળી લઈશું। હવે એમાં કેપ્સિકમ એડ કરીશું। તમે શાકભાજી તમારી જોડે જે અવેલેબલ હોય તમે એડ કરી શકો। મેં 1 ટામેટું એડ કરીશું। એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ અને મીડિયમ સાઇઝનું ટામેટું છે એ એડ કરી દઈશું। હવે એમાં આજે આપણે મકાઈને દાણા કાઢીને રાખેલા એ આપણે એડ કરી દઈશું। બધું મિક્સ કરી લઈશું। આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું એટલે આપણે ફટાફટ ચડી જાય મકાઈ। તો અડધી ચમચી જેટલું મીઠું લીધું છે। બીજા મસાલા આપણે પછી કરીશું। હવે ઢાંકણ ઢાંકી અને આપણે 2 થી 3 મિનિટ થવા દઈશું। વચ્ચે વચ્ચે આપણે ચલાવતા જઈશું। તો 2 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ચેક કરી લઈએ। તો દાણો તો સરસ ચડી જ ગયો હોય છે, 2 મિનિટમાં ચડી જ જાય છે। તમારે ચેક કરવો હોય તો તમારે ચેક કરી લેવાનું। આ રીતે તમે ચેક કરી લેવાનું, ચડી જ જાય છે 2 મિનિટમાં તો મકાઈનો દાણો। જો દેશી મકાઈ હોય તો એને તમારે બાફીને જ લેવાની। હવે આપણે બીજા મસાલા કરીશું। 5 ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું। તમારે તીખા જોઈએ એ પ્રમાણે લાલ મરચું એડ કરીશું। અડધા લીંબુનો રસ એડ કરીશું। 5 ચમચી ગરમ મસાલો એડ કરીશું। 5 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું। અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું। મીઠું તો આપણે એડ કર્યું છે, તમારે જરૂર લાગે તો એડ કરવાનું। બધું મિક્સ કરી લઈશું। હવે થોડી વાર આપણે ગેસને ફાસ્ટ કરી દઈશું એટલે એકદમ આપણું છૂટું છૂટું મકાઈના દાણા થઈ જશે। હવે એમાં આપણે ટોપરાનું છીણ એડ કરીશું। મેં 1 મોટી ચમચી જેટલું ટોપરાનું છીણ એડ કર્યું છે। 1 ચમચી દાણા એડ કરીશું। તો આપણું મકાઈનું વઘારિયું
તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીશું. તો હવે મેં પ્લેટમાં આપણો મકાઈનું વઘાર્યું લઈ લીધું છે. એના ઉપર આપણે ઝીણી સેવ એડ કરીશું. પછી ઉપર આ કાંદા, કેપ્સિકમ અને ટામેટાં જે રાખેલા મેં થોડા એ આપણે એડ કરી દઈશું આ રીતે. અને ઉપરથી થોડું આપણે ટોપરાનું છીણ પણ એડ કરીશું. થોડા આપણે લીલા દાણા એડ કરીશું. તો તૈયાર છે આપણું લીલી મકાઈનું વઘારિયું. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.